આવેલી છે. તો દિવસ 4, તો ચોથા દિવસે મંગળા છોડની ઊંચાઈ કેટલી હતી? 1.2 હતી. આઠમા દિવસે કેટલી હતી? તો 4.8 હતી. બારમા દિવસે છોડની ઊંચાઈ 9.4 હતી. સોળમા દિવસે છોડની ઊંચાઈ 10.6 હતી અને વીસમા દિવસે છોડની ઊંચાઈ 11.1 હતી. હવે અહીંયા તમે જુઓ 1.2, તો આપણે આગળ સેમી અને મીમી શીખી ગયા કે પોઈન્ટ ત્યાં શું હોય, સેમી અને પોઈન્ટ પછી મીમી. તો એક સેમી અને બે મીમી આપણે પર તેવો કરવાનો છે. 4 સેમી અને 8 મીમી, 9 સેમી અને 4 મીમી, 10 સેમી અને 6 મીમી અને 11 સેમી અને 1 મીમી. હવે આ જે કોષ્ટક છે એની આગળ
ને નીચે લંબાવેલ એકમાં ચાર વિદ્યાર્થીઓના વજન દર્શાવ્યા છે. આપેલી વિગતને આધારે સ્તંભ પર તેમના નામ લખો. તો અહીંયા વિગતો આપેલી છે અને અહીંયા લંબાલેખ પણ આપેલો છે. તો અહીંયા આપેલું છે કે બેલાનું વજન સૌથી ઓછું છે. તો અહીંયા જે ઓછું જે ઊંચાઈ દર્શાવે છે તેમાં આપણે લખીશું બેલા. હવે પાયલનું વજન અમીષાથી ઓછું પણ હેતલથી વધારે છે. તો પાયલનું વજન અમીષાથી ઓછું એટલે અમીષાનું સૌથી વધારે હશે, બરાબર? તો અહીંયા આપણે લખીશું અમીષા, બરાબર? એની ઊંચાઈ સૌથી વધારે છે. હવે પાયલનું વજન હેતલથી વધારે છે, તો હેતલનું ઓછું અને પાયલનું વધારે. તો અહીંયા લખીશું પાયલ અને અહીંયા લખીશું હેતલ. ત્યારબાદ પ્રશ્ન બેમાં છે કે નીચે પુસ્તકમાં એક શાળાના ધોરણ 5-8 વિદ્યાર્થીઓએ રાહત ફંડ માટે કેટલીક રકમ ભેગી કરી છે તેની વિગત દર્શાવેલી છે. તેના આધારે લંબાલેખ પૂર્ણ કરો અને પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા પુસ્તક આપેલું છે કે ધોરણ 5, 6, 7, 8 હવે એમણે કેટલી કેટલી રકમ ભેગી કરી છે. તો 5મા ધોરણે 3000 રૂપિયા ભેગા કર્યા છે, 6ઠ્ઠા ધોરણે 6000, 7મા ધોરણે 2000 અને 8મા ધોરણે 4000. તો અહીંયા લંબાલેખ તૈયાર કરવાનો છે. તો અહીંયા નીચે ધોરણ આપેલા છે 5, 6, 7, 8 અને અહીંયા રકમ આપેલી છે. તો 5મા ધોરણે 3000 ભેગા કર્યા છે, તો આપણે આવી રીતે લંબાલેખ દોરવાનો છે 3000 સુધીનો. ત્યાર પછી 6ઠ્ઠા ધોરણે 6000 ભેગા કર્યા છે, તો અહીંયા રકમ 6000 આપેલી છે, ત્યાં સુધી 6ઠ્ઠા ધોરણનો આલેખ દોરવાનો છે. 7મા ધોરણે 2000 કર્યા છે, તો અહીંયા 2000 દોરવાનો છે. અને 8મા ધોરણે 4000, બરાબર? તો એ 4000 આલેખ દોરવાનો છે, બરાબર? હવે એના આધારે પ્રશ્નનો જવાબ આપવાનો છે કે કયા ધોરણે સૌથી વધુ રકમ ભેગી કરી છે. તો અહીંયા આપણે જોઈએ તો ધોરણ 6 આવશે, કારણ કે કોષ્ટકમાં આપેલું જ છે કે કયા ધોરણે સૌથી વધુ રકમ ભેગી કરી છે. તો 6000 આવશે, બરાબર? 6ઠ્ઠા ધોરણે 6000 કરી છે. હવે બીજો પ્રશ્ન છે કે કયા ધોરણે સૌથી ઓછી રકમ ભેગી કરી છે. તો આવશે ધોરણ 7. આપણે કોષ્ટકમાં જોઈએ તો 7મા ધોરણે 2000 કરી છે, એના સિવાય બીજા બધા ધોરણોએ વધારે રકમ ભેગી કરી છે. હવે ત્રીજો પ્રશ્ન છે કે કયા ધોરણે 6 કરતાં અડધી રકમ ભેગી કરી છે. તો ધોરણ 6ની કેટલી છે? 6000 છે, બરાબર? હવે એની અડધી કેટલી છે? 3000. તો 3000 કયા ધોરણે ભેગી કરી છે? ધોરણ 5એ ભેગી કરી છે, બરાબર? તો આપણે જવાબમાં લખીશું ધોરણ 5. હવે ચોથો પ્રશ્ન છે કયા ધોરણે ધોરણ 7 કરતાં 2 ગણી રકમ ભેગી કરી છે. તો ધોરણ 7એ કેટલી રકમ ભેગી કરી છે? 2000 કરી છે, બરાબર? એની 2 ગણી કેટલી થાય? 4000. તો 8મું ધોરણ આવશે, બરાબર? હવે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 166 એમાં એક પુસ્તક આપેલું છે કે ઓસ્ટ્રેલિયામાં સસલાની સંખ્યામાં કેટલો કેટલો વધારો થાય છે, બરાબર? તો અહીંયા ઓસ્ટ્રેલિયામાં શરૂઆતમાં કેટલા સસલા હતા? 10 હતા, બરાબર? એક વર્ષ પછી એની સંખ્યામાં વધારો થયો, તો 18 થયા. 2 વર્ષે 32 થયા, 3 વર્ષે 58 થયા અને 4 વર્ષે 108 થયા. તો અહીંયા આપણે જો વધારો જોઈએ તો કેવી રીતે થયો છે, તો એક શરૂઆતમાં 10 હતા અને એક વર્ષ પછી એના સંખ્યા 18 થઈ ગઈ. તો 10ના બમણા કેટલા થાય? એના 2 ગણા 20 થાય. તો 20માંથી 2 ઓછા એટલે 18 થયા. હવે બીજા વર્ષે 32 સંખ્યા છે, તો 18ના 2 ગણા 36 થાય, એમાં 4 ઓછા. અહીંયા 2 ઓછા હતા, ડબલ કર્યા એમાં 2 ઓછા હતા અને આમાં ડબલ કર્યા એટલે એમાં 4 ઓછા છે, બરાબર? ત્રીજા વર્ષે 58 છે, એટલે 32ના ડબલ કેટલા થાય? 64 થાય, એમાં 6 ઓછા, બરાબર? તો એ રીતે ડબલ કર્યા અને એમાંથી થોડા થોડા ઓછા કરેલા છે, બરાબર? એ રીતે અહીંયા સંખ્યા વધારવાની છે. હવે એના નીચે પ્રશ્ન છે કે દરેક વર્ષ પછી સસલાની સંખ્યા ખાલી જગ્યા હતી. તો અહીંયા ઓપ્શન આપેલા છે કે પાછળના વર્ષની સંખ્યાના બમણા કરતાં થોડીક ઓછી. તો આપણે આગળ જોયું કે સંખ્યા આપેલી છે એના બમણા કર્યા અને એમાંથી થોડી ઓછી, બરાબર? બધામાં એ રીતે જ આવે છે, એટલે ઓપ્શનનો જવાબ આવશે એ. 6 વર્ષના અંતે સસલાની સંખ્યા ખાલી જગ્યાની નજીક હતી. તો અહીંયા આપણે કરીએ તો 108ના ડબલ કરીએ તો 216 થાય, બરાબર? એના એમાંથી ઓછા કરીએ, ત્યાર પછી 216 એના ડબલ 208 થાય, બરાબર? 208 થાય અને 208ના પાછા ડબલ કરીએ એટલે 416, એમાંથી 16 ઓછા કરવાના એટલે 400 જેટલી હશે, બરાબર? અહીંયા તો આપણે અહીંયા લખીશું કે સસલાની સંખ્યા 400ની નજીક હતી. તો અહીંયા ઓપ્શનમાં રાઇટ કરવાનું 400. ત્રીજો પ્રશ્ન છે કેટલા વર્ષ પછી સસલાની સંખ્યા 1000ને પાર કરી જશે.
तो 8 वर्ष पछी સસલાની સંખ્યા 1000 ને પાર કરી જશે બરાબર અહીં આપણે કોષ્ટક આગળ વધારતા જઈએ એટલે આપણને સંખ્યા મળી જશે હવે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 168 એમાં તમને એક કોષ્ટક આપેલું છે આપણે વર્ગ પછી કે આ એક કોષ્ટક છે બરાબર છોડની વૃદ્ધિનું કોષ્ટક કે પહેલા દિવસની ઊંચાઈ 0 બરાબર 4 દિવસે 101.4 આઠમા દિવસે 5.3 બારમા દિવસે 9.5 સોળમા દિવસે 10.2 અને વીસમા દિવસે 10.9 છોડની ઊંચાઈ હતી હવે અહીંયા બાજુમાં તમને ચાર્ટ આપેલો છે એમાં તમારે અહીંયા ટપકા કરેલા છે કે ચોથા દિવસે કેટલી હતી તો આટલી બરાબર 1.4 બરાબર આઠમા દિવસે આટલી ઊંચાઈ હતી બારમા દિવસે આટલી ઊંચાઈ હતી હવે સોળમા દિવસે આટલી હતી અને વીસમા દિવસે આટલી હતી બરાબર અહીંયા ટપકા કરેલા જ છે અહીંયા તમારે ચાર્ટ દોરવાનો નથી તો અહીંયા પ્રશ્ન નીચે પૂછેલો છે કે અહીંયા જે ટપકા આપેલા છે એ સેમીમાં જુઓ અને કોષ્ટકમાંથી તપાસો કે ટપકા યોગ્ય સ્થાને કરેલ છે કે નહીં તો હા કારણ કે અહીંયા આપણે જોઈએ તો બધા ટપકા અહીંયા કરેલા છે એ યોગ્ય સ્થાને કરેલા છે હવે નીચે પ્રશ્નો આપેલા છે કે કયા દિવસો દરમિયાન છોડની ઊંચાઈમાં વધુમાં વધુ ફેરફાર છે તો કયા દિવસોમાં આવે તો અહીં આપણે જોઈએ તો ખબર પડી જશે કે 8 થી 12 તો અહીંયા નીચે લખવાનું આપણે ટીક કરવાનું છે 8 થી 12 બીજો પ્રશ્ન છે કે 14મા દિવસે આ છોડની ઊંચાઈ કેટલી હશે અનુમાન કરો તો 14મા દિવસે કેટલી હશે તો 9.9 સેમી શું છોડ હંમેશા વધતો જ રહેશે 100મા દિવસે તે છોડની ઊંચાઈ કેટલી હશે અંદાજ લગાવો તો ના આ છોડ હંમેશા વધશે નહીં 100મા દિવસે તેની ઊંચાઈ આશરે 17 થી 18 સેમી હશે તો આ રીતે તમારે કોષ્ટક પરથી પ્રશ્નનો જવાબ લખવાનો છે